કોર્સમાં તમામ વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક સ્વાગત છે। આજે આપણે ધોરણ 11 સાયન્સમાં મેથ્સમાં ચેપ્ટર નંબર 6 સુરેખા સમતાઓ જેમાં સ્વાધ્યાય 6.2 શીખીએ। આપણને પ્રશ્ન આપ્યો છે કે નીચેની અસમતાઓનો ઉકેલમાં આલેખ પર ત્રિપરિમાણીય યામ સમતલમાં આપણે દર્શાવવાનો છે। આપણને કિંમત આપેલી છે x + y <5। તો સૌપ્રથમ આપણે એનું કોષ્ટક બનાવીએ। x y જો x ની કિંમત 0 લઈએ 0 મૂકીએ તો y બરાબર 5 મળશે અને y ની કિંમત 0 મૂકીએ તો x બરાબર 5 મળશે। યામ સમતલમાં આપણે ફક્ત પહેલા ચરણની જ વાત કરીએ। ધારો કે 1 2 3 4 ને આ બિંદુ 5 0 છે। 1 2 3 4 ને આ બિંદુ 0 5 છે। x અક્ષ y અક્ષ ઉગમ બિંદુ y ડેશ x ડેશ બંનેમાંથી પસાર થતી રેખા। હવે યાદ રાખો કે જો અહીંયા લેસ ધેન છે એની જગ્યાએ લેસ ધેન ઇક્વલ ટુ હોત તો ઘાટી રેખા દોરો, પરંતુ ખાલી લેસ ધેન હોય તો ટોટક રેખા દોરશું આપણે બંને બિંદુમાંથી પસાર થતી। આ જે રેખા છે એ x + y બરાબર 5 છે। હવે એની કિંમત લેસ ધેન 5 તો આ રેખા છે સમતલનો બે ભાગમાં વિભાજન કરે છે। આ પહેલો ભાગ આ બીજો ભાગ, બંને ભાગમાંથી વારાફરતી એક બિંદુ આપણે સમતામાં મૂકશું અને જે ભાગનું સમાધાન કરે એને આપણે ઉકેલ કહીશું। તો ધારો કે આ બિંદુ ઉગમ બિંદુ 0 0 છે, અહીંયા હું 0 0 મૂકું તો 0 + 0 એટલે ડાબી સાઈડની કિંમત 0 થશે, જેની કિંમત 5 કરતા ઓછી છે તો વિધાન સત્ય છે એટલે આપણે કહી શકીએ કે આ સાઈડનો પ્રદેશનું સમાધાન કરે છે, તો આપણો ઉકેલ ગણાવશે। ઓકે, બીજો 2x + y 2x + y > 6। ઉપરની જેમ જ એક કોષ્ટક બનાવીએ। x y x ની કિંમત 0 મૂકીએ તો y બરાબર 6 થશે। x ની કિંમત 0 હોય તો y બરાબર 6, y ની કિંમત 0 મૂકું તો 2 છેદમાં જશે એટલે x બરાબર 3 થશે। આ બંને બિંદુ ધન છે એટલે આપણે આકૃતિ દોરશું, એમાં ફક્ત ધન ભાગ જ દર્શાવશું પ્રથમ ચરણ। ઉગમ બિંદુ x અક્ષ y અક્ષ, x અક્ષ ઉપરનો y અક્ષ પરનો બિંદુ 0 6 4 5 6, ધારો કે આ 0 6 છે, 1 2 3 4 5 આ 3 0 છે। બિંદુ મળી ગયા, ઇક્વલ ટુ છે એટલે આપણે જે રેખા દર્શાવશું એ ઘાટી રેખા દર્શાવશું। ધારો કે 3 0 છે, 2x + y બરાબર 6। હવે આ રેખા છે એ સમતલનું બે ભાગમાં વિભાજન કરે છે, એક ભાગ ઉપરનો ભાગ બીજો ભાગ નીચેનો ભાગ। અહીંયા હું ઉગમ બિંદુ મૂકું તો 0 + 0 તો સરવાળો 0 થશે, એનું મૂલ્ય 6 કરતા મોટું છે તો વિધાન સત્ય નથી, તો આ ભાગનું સમાધાન કરશે નહીં। એ ભાગનું સમાધાન નહીં કરે તો ફક્ત જમણી તરફનો ભાગ આવશે, અનંત સુધી વિસ્તરેલો હશે। ત્યારબાદ ત્રીજું 3x + 4y < 12। ઓકે, કિંમત મૂકીએ કોષ્ટકમાં। x y x ની કિંમત 0 મૂકીએ તો 4 છેદમાં જશે એટલે y બરાબર 3 મળશે, y ની કિંમત 0 મૂકીએ તો 3 છેદમાં જશે એટલે x બરાબર 4 મળશે। યામ સમતલમાં દર્શાવીએ ઉગમ બિંદુ x અક્ષ y અક્ષ 0 3 આ બિંદુ 0 3 થશે, 4 0 આ બિંદુ 4 0 થશે અને આ બિંદુ ઉગમ બિંદુ 0 છે। આપણને ઇક્વલ ટુ આપેલો છે એટલે આ બંને બિંદુમાંથી પસાર થતી આપણે ઘાટી રેખા દોરશું। 3x + 4y બરાબર 12। આગળ વધીએ, બે ભાગ પડે છે, આ પ્રથમ ભાગ આ બીજો ભાગ। આ ભાગ પરનું ધારો કે ઉગમ બિંદુ છે, અહીંયા 0 0 મૂકું તો 0 + 0 એટલે આખું પરિણામ ડાબી સાઈડનો 0 થશે, જેની કિંમત 12 કરતા ઓછી, તો આપણે કહી શકીએ સમાધાન કરે છે, તો નીચેનો ભાગ આવશે। ચોથો y + 8 < 2x। ઓકે, x વાળા બંને અથવા y વાળા બંને આ સાઈડ લઈ જાય તો 8 > 2x - y નિશ્ચિત પદ ફેરવીએ તો 2x - y > 8 થશે।
આ કોષ્ટક બનાવીએ આપણે તેનું x ની કિંમત 0 મૂકીએ તો y ની કિંમત 8 -8 મળશે, y ની કિંમત 0 મૂકીએ તો x ની કિંમત 4 મળશે. કોષ્ટકમાં y ની કિંમત ઋણ છે અને x ની કિંમત ધન છે એટલે આપણે જે આમ સમતલ દોરશું એ આ પ્રમાણે આવશે. ઉગમ બિંદુ y ડેશ x y x ડેશ 1 2 3 4 5 આ બિંદુ પર 0 થયું. -1 -2 3 4 5 6 7 8 9 આ 0 -8 બંનેમાંથી પસાર થતું ઇક્વલ ટુ છે એટલે ઘાટી રેખા દર્શાવશું. ધારો કે 8 નો ભાગ છે y + 8 = 2x. બે ભાગ પડે છે આમ સમતલનો ઉપરનો ભાગ અને નીચેનો ભાગ. ધારો કે હું 0 0 મૂકું તો 0 પરિણામ આવશે જેનું મૂલ્ય એ 8 કરતા ઓછું છે તો આપણે કહી શકીએ વિધાન સત્ય છે. તો ઉપર તરફ ખુલ્લો વક્ર એટલે આ ભાગ આવશે. ત્યારબાદ પાંચમો x - y <= 2 x - y. ઓકે કોષ્ટક બનાવીએ. x ની કિંમત 0 તો y ની કિંમત -2, y ની કિંમત 0 તો x ની કિંમત 2. x y dash x dash y 0 -2 અને 2 0 ઇક્વલ ટુ છે એટલે બંનેમાંથી પસાર થતી ઘાટી રેખા આવશે. ત્યારબાદ 0 0 મૂકો તો ઉગમ બિંદુ વાળો ભાગ આપણે 0 0 મૂકીએ તો આનું પરિણામ 0 થશે. 0 નું મૂલ્ય 2 અથવા 2 થી ઓછું છે તો આપણે કહી શકીએ કે આપેલું વિધાન સત્ય છે. એટલે 0 વાળો ભાગ એટલે આ ભાગ આવશે. ત્યારબાદ છઠ્ઠો 2x - 3y > 6. કોષ્ટક બનાવીએ. x ની કિંમત 0 મૂકીએ તો y ની કિંમત -2, y ની કિંમત 0 મૂકીએ તો x ની કિંમત 3 મળશે. x y x dash y dash 0 -2 એટલે આ બિંદુ આવશે 0 -2, 3 0 એટલે આ બિંદુ આવશે 3 0. ઇક્વલ ટુ નથી એટલે બંનેમાંથી પસાર થતી તૂટક રેખા આવશે. હવે એમાં આપણે ઉગમ બિંદુ મૂકીએ 0 0 તો પરિણામ 0 છે > 6 એટલે એનું સમાધાન કરતું નથી. સમાધાન ન કરે તો નીચે તરફ જે ઉગમ બિંદુ સિવાયનો ભાગ એટલે આ ભાગ આવશે. થેન્ક યુ.